હેલો ડિયર સ્ટુડન્ટ્સ, તો આજે આપણે નીટ 2023નું પેપર સોલ્યુશન જોવાનું છે. પેપર સોલ્યુશન પહેલાં આપણે થોડું એનાલિસિસ જોઈએ કે પેપર કેવું હતું. તો યુનિટ વાઇઝ આપણે વાત કરીએ તો મિકેનિક્સ ટોપિક જે છે એ મિકેનિક્સમાંથી 27% પેપર હતું. યસ, 11થના ચેપ્ટર 1 to 8 આપણે લઈ શકીએ, એમાંથી 27% પેપર હતું. ત્યારબાદ ઇલેક્ટ્રિસિટીમાંથી પેપર હતું એવરેજ 20% પેપર એમાંથી હતું, વિચ કેન ઇન્ક્લુડ યોર ચેપ્ટર 1 to 3 વન કેન સે, એ 3 ચેપ્ટર્સ. ત્યારબાદ આવે છે મોડર્ન ફિઝિક્સ. કે જે 12થનો પાર્ટ છે. તો મોડર્ન ફિઝિક્સમાંથી 80% પેપર નીટ 2023માં હતું. ત્યારબાદ આપણે જોઈએ અને વાત આગળ કરીએ તો એ છે મેગ્નેટિઝમ. અગેન વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ. મેગ્નેટિઝમમાંથી 13% પેપર મેગ્નેટિઝમમાંથી હતું. ત્યારબાદ હીટ એન્ડ થર્મોડાયનેમિક્સ. 11થનો પાર્ટ છે, એમાંથી 11% પેપર હતું. એઝ એક્સપેક્ટેડ ઓપ્ટિક્સમાંથી પણ સારું એવું વેટેજ રહ્યું છે. આ બાબતોની વાત થઈ. ત્યારબાદ આપણે વાત કરી લઈએ ઓપ્ટિક્સની. તો ઓપ્ટિક્સમાંથી હતું 9% પેપર અને છેલ્લે આવે છે એ છે વેવ્સ. તો વેવ્સમાંથી હતું 2% પેપર. આ વેવ્સ જે છે એ બે વસ્તુને ઇન્ક્લુડ આપણે લઈ લઈએ. ફોર એક્ઝામ્પલ સ્ટ્રિંગ વેવ હોય કે સાઉન્ડ વેવ હોય, એ જનરલ આપણે કેટેગરી આપીએ છીએ. ઇવન 12થનું પણ ઓપ્ટિક્સ હોય તો પણ એમાં લઈએ છીએ. તો હવે આપણે શરૂ કરશું નીટ 2023 ફિઝિક્સ પેપર સોલ્યુશન. ઓકે, ચાલો તો આપણે વન બાય વન બધા ક્વેશ્ચન્સને સોલ્વ કરીએ. મેજોરિટી ક્વેશ્ચન્સ એવા હશે કે જેની અંદર આપણે ખાલી હિન્ટ બેઝ વાત કરશું. ફર્ધર કેલ્ક્યુલેશન તમે કરી શકશો, કોઈ ચિંતાનો વિષય નથી. અમુકમાં હું તમને કન્સેપ્ટ આપતો જઈશ. કન્સેપ્ટ તમે ક્લિયર કરજો તો ડેફિનેટલી તમે એ સોલ્વ કરી શકશો. તો સૌથી પહેલો ક્વેશ્ચન આપણે અહીંયા જોઈએ છીએ. જુઓ ધ્યાનથી, ક્વેશ્ચન શું કહે છે. ઇન સિરીઝ LCR સર્કિટ આપણને કીધું છે એક સિરીઝ LCR સર્કિટ. ધ ઇન્ડક્ટન્સ ઇઝ 10 મિલી હેનરી, capacitance C is 1 microfarad and resistance is 100 ohm. The frequency at which resonance occur. આપણને કીધું છે કે રેઝોનન્સ ક્યારે થશે. બી વેરી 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 કેરફુલ. અહીંયા ફ્રીક્વન્સી કીધું છે, એંગ્યુલર ફ્રીક્વન્સી નથી કીધું. સો એંગ્યુલર ફ્રીક્વન્સી ઇઝ ઓમેગા, બટ અહીંયા આપણને પૂછ્યું છે એ છે ફ્રીક્વન્સી ડેટ ઇઝ 2πf. એ આપણને ખ્યાલ છે. તો રેઝોનેશન માટે એક જ ઇક્વેશન છે અહીંયા, ડેટ ઇઝ 1/2π રૂટ અંડર LC. 1/2π રૂટ અંડર LC. સીધી જ આપણે વેલ્યુ અહીંયા પુટ કરવાની છે. ડેટ ઇઝ 1/2π રૂટ અંડર L ઇન્ડક્ટન્સ આર્યુ 10 મિલી હેનરી, એટલે 10 × 10⁻³ અને કેપેસિટન્સ માઇક્રોફેરાડ એટલે 10⁻⁶. આ આપ સોલ્વ કરશો એટલે અહીંયા થઈ ગયું. આ 10⁻³ છે, આ 10⁻⁶ છે, એટલે 10⁻⁹ થશે. આ 1 પાવર છે એટલે ડિનોમિનેટરમાં 10⁻8 થશે અને એનું સ્ક્વેર રૂટ એટલે 10⁻4 થશે. તો મેં આટલાની વાત કરી તમને કે આટલું જ્યારે આપણે સોલ્વ કરશું ત્યારે ડિનોમિનેટરમાં એ આપણને 10⁻4 આપશે, કે જે ન્યુમરેટરમાં જશે તો 10⁻4 થશે. એટલે આપણે લખી શકીએ કે 10,000 અપોન છે 2π. 10,000/2π. આને ખાલી તમારે સોલ્વ કરવાનું છે. આને તમે સિમ્પલી સોલ્વ કરશો એટલે આ 1.59 કિલો હર્ટ્ઝ જોઈ જ શકાય છે. કિલો અહીંયા સેટ થાય જ, બિકોઝ ઇટ ઇઝ 10/2π કરી નાખો અને 10⁻³ હર્ટ્ઝ. સો 10⁻³ ઇઝ અ કિલો હર્ટ્ઝ. તો આ તમારો ફર્સ્ટ ક્વેશ્ચન અહીંયાથી નીટનો સોલ્વ થઈ જાય છે. સારો ક્વેશ્ચન છે. આગળ વધીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન આપણને શું કહે છે, ધ્યાનથી સમજજો. ધ મેગ્નિટ્યુડ એન્ડ ડાયરેક્શન ઓફ કરંટ ઇન ધ ફોલોઈંગ સર્કિટ. આમાં કેવું થશે, તો પહેલું તો અહીંયા જ આપણું ધ્યાન જાય કે આ ઓપોઝિંગ કન્ડિશનની અંદર બેટરી છે. જો આ બેટરી આમ હોત, માની લે
તો આને આપણે સપોર્ટ કન્ડિશન બોલીએ છીએ, એકબીજાને સપોર્ટ કરશે, પણ આ એકબીજાનો ઓપોઝિંગ કન્ડિશન છે. એટલે 10 છે અને ઓપોઝમાં 5 છે, એટલે આનું જે નેટ EMF બનશે એ ખાલી 5 વોલ્ટ જ રહી જશે, જે આપણને ખ્યાલ છે. ઓકે, હવે તમારે જોવાનું છે, ડાયરેક્ટ તમે લખી શકશો, શું લખી શકશો કે કરંટ ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા વી બાય આર ઇક્વિવેલન્ટ, ઓહ્મ્સ લો. ડેલ્ટા વીમાં આ ઓપોઝ કરવાનું છે ઓબ્વિયસલી, તો આપણે લખાશે કે 10/5 અપોન આર ઇક્વિવેલન્ટ. તો આર ઇક્વિવેલન્ટમાં સિરીઝ કનેક્શન હશે, 2 + 7 + 1, 2 + 7 + 1, તો કેટલું થઈ ગયું 10. તો અહીંયા શું આવી ગયું અપોન 10. તો બસ અહીંયાથી જ આન્સર ડાયરેક્ટ આવી ગયો આપણો 0.5 એમ્પિયર. બટ અહીંયા તમને એ પણ કીધું છે કે ડાયરેક્શન, મેગ્નિટ્યુડ તો આવી ગયું 0.5, બટ ડાયરેક્શન ક્યાં આવશે? તો આપણને ખ્યાલ છે કે કરંટ ઓલવેઝ ફ્લોઝ ફ્રોમ હાયર પોટેન્શિયલ ટુ લોઅર પોટેન્શિયલ. તો અહીંયા 0.5 વાળો આમ જુઓ તો આ એક જ ઓપ્શન છે જુઓ, તો ત્યાં પણ બાય ડિફોલ્ટ સિલેક્ટ થાય છે. બટ ફર્ધર તમે જુઓ છો તો A to B થ્રુ E, તો A ઇઝ એન હાયર પોટેન્શિયલ એન્ડ B ઇઝ અ લોઅર પોટેન્શિયલ, બિકોઝ આ 5 વાળી બેટરી રાઇટ સાઈડ છે, 10 વાળી અહીંયા છે. અને આમ પણ બીજી એક રીત પણ છે કે તમે એ પોઈન્ટથી લઈને આ જે બ્રાન્ચ આવી, છે બીજી, આ બ્રાન્ચ છે આખી, અહીંયા ક્રિચોફ લો લગાડ દો અહીંયાથી લઈને અહીંયા, તો પણ આન્સર આવશે. બટ એ ના કરો તો પણ ડાયરેક્ટ આ ઓહ્મ્સથી તો થઈ જ જાય છે. સો કરંટ ફ્લોઝ ફ્રોમ હાયર પોટેન્શિયલ ટુ લોઅર પોટેન્શિયલ. આ સેકન્ડ નંબરનો ક્વેશ્ચન તમારો નીટનો સોલ્વ થઈ જાય છે. આગળ વધીએ. થર્ડ નંબરનો ક્વેશ્ચન આપણને શું કહે છે? ઇન અ ગેલ્વેનોમીટર G ડઝ નોટ શો એની ડિફ્લેક્શન, મતલબ આમાંથી કરંટ જ નથી જતો, એટલે તમે ડાયરેક્ટ માર્ક કરી શકશો કે અહીંયા જે પોટેન્શિયલ હશે, માનો કે x છે, તો એટલો જ પોટેન્શિયલ અહીંયા હશે. પોટેન્શિયલ ડિફરન્સ 0 છે તો કરંટ 0 છે. ધ વેલ્યુ ઓફ રેઝિસ્ટન્સ ઇઝ ગિવન બાય, તો આની વેલ્યુ કેટલી હશે એ આપણો ક્વેશ્ચન બને છે. ઓકે, એ આપણો ક્વેશ્ચન બને છે. તો એનો અર્થ એવો થઈ ગયો કે હવે તો જે અહીંયા જે પોટેન્શિયલ હશે એ જ પોટેન્શિયલ તમને અહીંયા રિફ્લેક્ટ થશે, કારણ કે આ 2 છે, તો અહીંયા આપણે હાયર પોટેન્શિયલ 2 લખીએ, તો અહીંયા લખ્યું મેં 0, તો આ 2 આ 0, એટલે એનો મિનિંગ કે આ પોઈન્ટ પણ તમારો કેટલાએ રહેલો છે, ધીસ ઇઝ ઓલ્સો 2 અને ધીસ ઇઝ 0. આમ થઈ ગયું ને? હા, બરાબર છે. તો આને આપણે સમજીએ. તો અહીં હવે આ કેટલાએ છે? આ 10 વોલ્ટ છે, આ હાયર પોટેન્શિયલ, અને 1 કંડક્ટર 1 પોટેન્શિયલ, અહીંયા 0, તો અહીંયા પણ 0. હવે ઉપરની સાઈડને આપણે ધ્યાનથી જોઈએ. આ તો એ કેવી રીતે આપણને દેખાય છે? તો એવું દેખાય છે કે અહીંયા 10 વોલ્ટ પોટેન્શિયલ છે, આ રેઝિસ્ટન્સ છે, સોરી, આ 10 વોલ્ટ છે, આ રેઝિસ્ટન્સ છે, અને અહીંયા 2 વોલ્ટ છે. રેઝિસ્ટન્સ કેટલાનો છે? 400 ઓહમનો છે. તો બોલો શું લખાશે? કરંટ I ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા વી બાય આર. તો ડેલ્ટા વીની વેલ્યુ કેટલી થઈ ગઈ? તો 10 - 2 એટલે 8, એટલે કે 10 - 2 અપોન 400, એટલે તમારો કરંટ જે ચાલશે એ થઈ જશે 2 × 10⁻² એમ્પિયર, સ્મોલ કરંટ, આટલો કરંટ ચાલશે. હવે તમે લગાડી શકો, માની લો કે અહીંયા તો 2 વોલ્ટ છે, અહીંયા તમારે 0 જોઈએ છે અથવા 0 છે જ, તો આ રેઝિસ્ટન્સ કેટલો હોય? તો સેકન્ડ ટાઈમ હું ઓહ્મ્સ લો યુઝ કરીશ આ વર્ટિકલ બ્રાન્ચની અંદર, એટલે આ બ્રાન્ચની હું અત્યારે તમારી સાથે વાત કરું છું ડિયર સ્ટુડન્ટ્સ. આ 2 વોલ્ટ છે, આ 0 વોલ્ટ છે, આ રેઝિસ્ટન્સ R છે, અને આમાંથી કરંટ પાસ થાય છે I, કે જે આટલો છે. ઓકે, ગોટ ઇટ? તો મેં શું લખ્યું અગેન કે ભાઈ V/I ઇઝ ઇક્વલ્સ ટુ R. તો હવે અહીંયા જસ્ટ આપણે વેલ્યુ પુટ કરી દઈએ. વીની વેલ્યુ કેટલી લખાશે? વીની વેલ્યુ ડિફરન્સ છે, એટલે કે 2 - 0 અપોન કરંટ ઇઝ 2 × 10⁻². તો આ થઈ ગયું 1/10⁻², દેટ ઇઝ યોર 100 ઓહમ. સો 100 ઓહમ, યસ, ધીસ ઇઝ યોર કરેક્ટ આન્સર. આ થર્ડ ક્વેશ્ચન આપણો નીટનો સોલ્વ થાય છે. આગળ વધીએ. ફોર્થ ક્વેશ્ચન આપણને શું કહે છે? ફોર્થ ક્વેશ્ચન કહે છે ટેમ્પરેચર ઓફ અ ગેસ ઇઝ -50 degrees Celsius. To what temperature to gas should be heated
કેટલો એને ગરમ કરવો જોઈએ સો ડેટ ધ આરએમએસ સ્પીડ ઇઝ ઇન્ક્રીઝ બાય 3 times. આરએમએસ સ્પીડ ઇઝ ઇન્ક્રીઝ બાય 3 times. તો અહીંયા આપણને ખ્યાલ છે કે આરએમએસ સ્પીડ ઇઝ પ્રપોઝનલ ટુ રૂટ અંડર ટી where T is your temperature. T is your temperature. So your new velocity is 3 times of old. એટલે 3 times છે એટલે એક તો માનો કે 100% તો હતું જ પ્લસ 3 times એટલે એમાં 300%નો વધારો તો 400 થયું એટલે ન્યૂ વેલોસિટી ઇઝ 4v. આવી રીતે લખાશે. હવે આ ડેટાનો યુઝ કરીએ તો લેફ્ટ સાઈડ હું શું લખીશ કે રૂટ અંડર ટી ડેશ ઇઝ ઇક્વલ્સ ટુ 4 times ઓફ રૂટ અંડર ટી. ઓકે, હવે સોલ્વ કરીએ. બે સાઈડ આપણે એને સ્ક્વેર કરી દઈએ સિમ્પલી. બંને સાઈડ શું કરો છો સ્ક્વેર તો થઈ ગયું ટી ડેશ ઇઝ ઇક્વલ્સ ટુ 16 ટાઈમ ઓફ ટી. હવે ટીની વેલ્યુ કેટલી છે 16 ઇન્ટુ જોઈ લો ટેમ્પરેચર. બી વેરી કેરફુલ, આ સેલ્સિયસમાં છે. ઓકે, આપણે કેલ્વિનમાં લઈએ છીએ આ કેસમાં તો શું કરી દઈએ આપણે 273 માઇનસ 50 તો આ આવ્યું 16 ઇન્ટુ 223 વિચ ઇઝ ઓફ યોર 2568 કેલ્વિન. 2568 કેલ્વિન પણ એવો ઓપ્શન જ નથી. કેલ્વિનના બે જ ઓપ્શન છે, એ સેટ નથી થતો. તો આને સેલ્સિયસમાં ફેરવો. આને જ્યારે તમે સેલ્સિયસમાં કન્વર્ટ કરશો તો એ થશે 3295 ડિગ્રી સેલ્સિયસ. સો ઓપ્શન 1 અહીંયાથી સાચો થાય છે. આ તમારો 4th MCQ સોલ્વ થાય છે. ત્યારબાદ આવે છે ક્વેશ્ચન નંબર 5. સારો ક્વેશ્ચન છે અને બહુ જ શું કહેવાય ચર્ચિત ક્વેશ્ચન છે ઇન્ડિયામાં. ધ રેશિયો ઓફ રેડિયસ ઓફ ગાયરેશન ઓફ સોલિડ સ્ફિયર ઓફ માસ m એન્ડ રેડિયસ r એબાઉટ ઓન એક્સિસ. તો એના માટે આપણે એનો શું કહે કનેક્શન જે છે એ પહેલાં જોવું પડશે. શું લખાશે એનું કનેક્શન? શું લખાશે કનેક્શન? લખાશે I ઇઝ ઇક્વલ્સ ટુ એમ કે સ્ક્વેર. ધેટ વી નો, રાઈટ, ધેટ વી નો. હવે તો કે બંને માટે તમારે રેશિયો લેવો પડશે કારણ કે અહીંયા એક છે તમારું સોલિડ સ્ફિયર અને એક છે થીન હોલોસ્ફિયર એટલે કે હોલોસ્ફિયર. આ બંને માટે તો બંનેની મોમેન્ટ ઓફ ઇનર્શિયા લખો. મોમેન્ટ ઓફ ઇનર્શિયા ઓફ SS એટલે માન લે સોલિડ સ્ફિયર. સોલિડ સ્ફિયર માટે કેટલી છે? સોલિડ સ્ફિયર માટે મોમેન્ટ ઓફ ઇનર્શિયા 2/5 mr સ્ક્વેર. સો આને કમ્પેર કરો, આના માટે કમ્પેર કરો તો મેં લખી દીધું m ઇન્ટુ કે ફોર સોલિડ સ્ફિયર સ્ક્વેર. આ બેને હું કમ્પેર કરી દઈએ તો ત્યાંથી ડાયરેક્ટ લખાશે તો એમ તો કટ થઈ ગયું. તો મેં શું લખી દીધું કે ફોર સોલિડ સ્ફિયર સ્ક્વેર ઓફ ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ 2/5 r સ્ક્વેર. સો કે ફોર સોલિડ સ્ફિયર ઇઝ ઇક્વલ્સ ટુ રૂટ અંડર 2/5 r. આ એક રિઝલ્ટ આવી ગયું. હવે આવું સેમ રિઝલ્ટ હું કોના માટે લખીશ? હોલોસ્ફિયર માટે. તો એ આપ જ્યારે લખશો ત્યારે કે ફોર હોલોસ્ફિયર વિલ બી રૂટ અંડર 2/3 r આવશે. ઓકે, અને આ બેનો ફાઇનલ રેશિયો લેવાનો છે અને r અને r થશે કટ, રૂટ ટુ કટ. ડિનોમિનેટર ઓફ ડિનોમિનેટર વિલ બી ઇન ન્યુમરેટર. એટલે તમારો આન્સર આવવો જોઈએ રૂટ અંડર 3/5 વિચ ઇઝ નોટ ગિવન ઇન યોર ઓપ્શન. આ છે બટ વિચ ઇઝ નોટ અંડર રૂટ અંડર કન્ડિશન. તો આ નથી સેટ થતો. તો અહીંયા આપણને આના બોનસ અથવા ગ્રેસ મળશે. 6th ક્વેશ્ચન જોઈએ. Carnot engine has efficiency of 50% when the source is at temperature 3 to 7 degree Celsius. તો અહીંયાથી જે હું કામ કરું આને પહેલેથી જ હું કેલ્વિનમાં લખું, આને કન્વર્ટ કરીને લખશો તો 60 કેલ્વિન થઈ જશે. ધ ટેમ્પરેચર ઓફ સિંક ઇઝ ટુ સિંક ટેમ્પરેચર કેટલું રહેશે એ આપણો ક્વેશ્ચન છે. તો જોઈએ આને સોલ્વ કરી દઈએ કેવી રીતે સોલ્વ થશે. તો પહેલાં તો સમજી લો કે ઇક્વેશન શું છે. એફિશિયન્સી ઈટા ઇઝ ઇક્વલ્સ ટુ 1 માઇનસ T2/T1. એફિશિયન્સી છે તમારી 0.5ની એટલે 50%, વિચ ઇઝ 1/T2/T1. T1 કેટલું થઈ ગયું 600. હવે તો અહીંયા આવી ગયું તમારું 7th સ્ટાન્ડર્ડ મેથ્સ. આ T2ને સબ્જેક્ટ કરવાનો છે અને T2ને તમે સબ્જેક્ટ કરીને ફાઇન્ડ કરશો એટલે એ આવશે 300 કેલ્વિન.
વિચ ઇઝ નોટ ઇન ઓપ્શન, બધા સેલ્સિયસમાં છે એટલે એ થઈ જશે આપણને ખ્યાલ છે 27 ડિગ્રી સેલ્સિયસ. 4 ઓપ્શન તમારો કરેક્ટ થાય છે. આ 6 નંબરનો ક્વેશ્ચન થઈ ગયો. આગળ વધીએ. 7 નંબરનો ક્વેશ્ચન આપણને શું કહે છે? 7th question. A bullet is fired from a gun at a speed of 280 meter per second in the direction 30 degree above the horizontal. Projectile motion નો ક્વેશ્ચન છે. The maximum height attained by the bullet is. કેટલી હાઇટે અટેન્ડ કરશે? ચાલો ચેક કરી લઈએ. તો અહીંયા આ માનો કે ગ્રાઉન્ડ છે, તો ગ્રાઉન્ડથી થઈ ગયું માનો કે આ 30 ડિગ્રી ગિવન છે અને આ કેટલું છે 280 મીટર પર સેકન્ડ. તો એનો આ વાય કમ્પોનન્ટ આવશે યુ વાય. તો તમે એનો વાય કમ્પોનન્ટ શું લખશો જોઈએ આપણે. વાય કમ્પોનન્ટ લખાશે યુ સાઇન 30 which is 280 into sin 30. Sin 30 is 1/2. Okay, so this is 140 meter per second. Now h max, maximum height attained by object, આપણને ખ્યાલ છે પ્રોજેક્ટાઇલ મોશનમાં આવે છે uy square upon 2g ફોર્મ્યુલા છે. સો 140 into 140 upon 2 into, બી કેરફુલ, અહીંયા g 9.8 લેવું પડશે, તો એ કરો 9.8. આ સોલ્વ કરશો એટલે તમારો સિમ્પલી આન્સર 1000 મીટર નીકળશે. કદાચ અહીંયા આ 9.8ની બદલે આ 10 પણ લઈ લેશો તો આ આન્સર તમારો નિયરલી 980 મીટર નીકળે છે. એ એક જ આ ઓપ્શન એની નજીક છે. જો કે અહીંયા આપ્યું છે એટલે કોઈ ચિંતાનો વિષય નથી. આ 7 નંબરનો ક્વેશ્ચન થયો. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 8. અગેન અ વેરી ઇઝી ક્વેશ્ચન ફ્રોમ 12th. An electric dipole placed at an angle 30 degrees. So angle is given 30 degree. Electric field intensity is given to 2 into 10 raised to 5 Newton per Coulomb. Experiences a torque equal to, torque is given 4 Newton into meter. Calculate the magnitude of charge if the length is 2 centimeter. Be careful, it is in centimeter. તો ડાયપોલ લેન્થ આપણે કન્સિડર કરીએ છીએ 2a જનરલી, એટલે 2 સેન્ટીમીટર, 2 ઇન્ટુ 10⁻² મીટર કન્સિડર કરીએ છીએ. તો સિમ્પલી ટોર્ક જે એક્સપિરિયન્સ કરે છે ફોર્મ્યુલા છે સ્મોલ પી આવશે PE sin થીટા. PE sin થીટા. ટોર્ક વેલ્યુ ઇઝ ગિવન 4. ડાયપોલ મોમેન્ટને શું લખાય? ચાર્જ ઇન્ટુ સેપરેશન, એટલે Q ઇન્ટુ 2a into E for electric field which is 2 into 10⁵ into sin angle is 30 degree. Okay, 2 2 થશે 4. સોરી અચ્છા અહીંયા તો વેલ્યુ જ છે આખી. આ 2a તો ડાયરેક્ટ ગિવન છે, તો આ નહીં કરીએ આપણે, બેક કરો. યસ, તો અહીંયા તો આ જ વેલ્યુ ગિવન છે. તો 4 ઇઝ ઇક્વલ્સ ટુ Q ઇન્ટુ 2a. 2a કેટલું છે? 2 ઇન્ટુ 10⁻² ઇન્ટુ 2 ઇન્ટુ 10⁵ અને આ થઈ ગયું 1/2. આ 2 અને 2 કટ. હવે અહીંયાથી કરી દો, આ 2 સાથે આ કટ, અહીંયા આવી ગયું તમારું 2. સરસ. તો અહીંયાથી તમે જ્યારે ક્યુની વેલ્યુ બનાવશો ત્યારે શું બનશે? ક્યુ ઇઝ ઇક્વલ્સ ટુ, આ ન્યુમરેટરનો તો 2 રહેશે, અપોન ડિનોમિનેટરમાં જુઓ આ -2 છે અને આ 5 છે, એટલે કેટલું આવી ગયું? 10⁻3. સો યોર 2 ઇન્ટુ 10⁻³ કુલમ. સો ચાર્જ કમ્સ આઉટ ટુ બી 2 મિલી કુલમ. છે એવો આન્સર આ રહ્યો, 2 મિલી કુલમ. 8 નંબરનો ક્વેશ્ચન સોલ્વ થાય છે. નેક્સ્ટ ઇઝ અ થિયરી ક્વેશ્ચન. શું કહે છે? ફોટોવોલ્ટિક ડિવાઇસ કેન કન્વર્ટ ઓપ્ટિકલ રેડિયેશન ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી. સાચી વાત છે, ઓબ્વિયસ છે કે કન્વર્ટ કરી શકે છે ફોટો વોલ્ટિક ડિવાઇસ લાઇક સોલાર સેલ. નેક્સ્ટ ઇઝ ઝેનર ડાયોડ ઇઝ ડિઝાઇન ટુ ઓપરેટ અંડર રિવર્સ બાયસ ઇન બ્રેકડાઉન રીજન. યસ, રિવર્સ બાયસ કેરેક્ટરિસ્ટિકનો ગ્રાફ આપણને જો યાદ આવી જાય તો એક ઘણો ખરો ક્વેશ્ચન સોલ્વ થઈ જાય છે. આઈવી કેરેક્ટરિસ્ટિક રિવર્સ બાયસમાં અહીંયા થ્રેશોલ્ડ આપે છે. બ્રેકડાઉન. ઓકે, ઇન લાઇટ ઓફ એબોવ સ્ટેટમેન્ટ ચૂઝ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ આન્સર. તો બે સાચા છે.
હે ને? આમાં બંને સાચા છે, તો બોથ સ્ટેટમેન્ટ 1 એન્ડ સ્ટેટમેન્ટ 2 આર કરેક્ટ. તો એક તો આપણને ફોટોવોલ્ટિક ડિવાઇસીસ એટલે કયા કયા એ ખ્યાલ હોવો જોઈએ. ઇટ કેન કન્વર્ટ ઓપ્ટિકલ ઇન્ટુ ઇલેક્ટ્રિક, ધેટ ઇઝ અ પ્રિન્સિપલ, ધેટ્સ અ પ્રિન્સિપલ, એ જેનો હેતુ. એન્ડ સેકન્ડ ઇઝ આપણને જેનરની આ કેરેક્ટરિસ્ટિક ખ્યાલ હોવી જોઈએ. તો આ ક્વેશ્ચન આપણે સોલ્વ કરી દીધો છે, બંને સાચું છે. આગળ વધીએ છીએ. અગેન અ થિયરી ક્વેશ્ચન. The error in measurement which arises due to unpredictable fluctuation, keyword unpredictable fluctuation એટલે ન ધારેલો ફેરફાર, જે તમે ધાર્યો જ ના હોય, એની કલ્પના જ ન કરી હોય. ઇન ટેમ્પરેચર એન્ડ વોલ્ટેજ સપ્લાય આર, તો આવી જે એરર જે છે એને આપણે શું કહીએ છીએ? રેન્ડમ. જો શબ્દ જ કહી દે છે, હે ને, કે ભાઈ એવું કહેવામાં આવે, એક્ઝામ્પલ એવું આપવામાં આવે, ચાલો એક્ઝામ્પલ આપવામાં આવે કે ભાઈ આમાંથી છે ને તમે કોઈ પણ 2 ટી શર્ટ પસંદ કરો, તો લાગે કયો કલર પસંદ કરો, કે ગમે લઈ લો ને, રેન્ડમલી પસંદ કરો. રેન્ડમ, કે જ્યાં અનપ્રિડિક્ટેબલ છો તમે, રેન્ડમ જેને કહેવાય. ઓકે, આગળ નેક્સ્ટ ક્વેશ્ચન. The ratio of frequencies of fundamental harmonic produced by an open pipe. Open pipe માટે આપણે શું લખીએ છીએ? ફ્રીક્વન્સી ઓફ ઓપન પાઇપ NV/2L, એટલે અહીંયા n વેલ્યુ તો 1 છે, એટલે આટલું આવી ગયું. ટુ ધેટ ધ ક્લોઝ પાઇપ હેવિંગ ધ સેમ લેન્થ. ક્લોઝ પાઇપ માટે ફ્રીક્વન્સી શું છે? કે ફ્રીક્વન્સી ઓફ ક્લોઝ પાઇપ ઇઝ NV/4L, એટલે V/4L. બસ આ બેનો રેશિયો લઈ લો, ખતમ. સો ડિનોમિનેટર ઓફ ડિનોમિનેટર ન્યુમેરેટર, એટલે આવી ગયું તમારું 4/2, તો આન્સર આવી ગયો 2:1 આન્સર આવે છે. સિમ્પલ ક્વેશ્ચન. The net magnetic flux through any closed surface is obviously 0. Why 0? Because તમે કોઈ પણ એવી ક્લોઝ સરફેસ લો, ફોર એક્ઝામ્પલ ધીસ ઇઝ માય ક્લોઝ સરફેસ. નાઉ વોટ અબાઉટ મેગ્નેટિક ફિલ્ડ? સે ધીસ ઇઝ યોર મેગ્નેટિક ફિલ્ડ ઇનસાઇડ, એન્ડ ફ્રોમ હિયર ઇટ ઇઝ આઉટસાઇડ. ઇનસાઇડ એન્ડ આઉટસાઇડ, ઇનસાઇડ એન્ડ આઉટસાઇડ, ઇનસાઇડ એન્ડ આઉટસાઇડ. તો જુઓ અહીંયા શું વાત થાય છે? વાત એવી ક્યાંક છે કે નેટ ઇનકમિંગ ઇઝ ઇક્વલ ટુ નેટ આઉટગોઈંગ. હવે આ કેના જેવું છે કે કોઈ 1 લાખ રૂપીસની મહિનાની આવક હોય, બરાબર, અને સ્પેન્ડ ખર્ચો પણ 1 લાખનો થતો હોય, તો સેવિંગ કેટલું થાય? તો કે 0 સેવ થાય. એવી રીતે તમે આને સમજી શકો. અધરવાઇઝ તો એના ઘણા બધા સારા કન્સેપ્ટ છે કે ભાઈ અહીંયા આપણે જોઈએ તો એરિયા વેક્ટર અને મેગ્નેટિક ફિલ્ડ સાથે એંગલ 0 હોય છે, એટલે પોઝિટિવ ફ્લક્સ હોય છે. અહીંયા એરિયા વેક્ટર સાથે એંગલ પાઈ હોય છે, એટલે એટલું જ નેગેટિવ આવે. તો આ બે સરફેસ, આ સરફેસ, આનું આવશે નેગેટિવ અને રાઈટ સાઈડનું આવશે પોઝિટિવ. એ બેનું એડ કરી દો તો પણ 0 જ આવવાનું છે. તો એવી રીતે પણ વિચારી શકાશે. નેક્સ્ટ શું કહે છે? ધ વર્ક ફંક્શન ઓફ સીઝિયમ, પોટેશિયમ એન્ડ સોડિયમ આર ગિવન રિસ્પેક્ટિવલી ધીસ એન્ડ ધીસ. If incident electromagnetic radiation has an energy 2.20, which of this photosensor may emit photoelectron? તો આપણને ખ્યાલ છે કે જે EV0 હોય એ એનર્જી E-5, એટલે જે ઇન્સિડન્ટ એનર્જી હોય શુડ બી ગ્રેટર ધેન થ્રેશોલ્ડ. થ્રેશોલ્ડ કરતાં વધારે હોવું જોઈએ, કે જે કેરેક્ટરિસ્ટિક ઓનલી સીઝિયમમાં જ ડેટા પ્રમાણે સેટ થાય છે. તો આ 13મો ક્વેશ્ચન આવી રીતે સોલ્વ થઈ જાય છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ધ મિનિમમ વેવલેન્થ ઓફ એક્સ-રે પ્રોડ્યુસ બાય એન ઇલેક્ટ્રોન accelerated through a potential difference of V volt is proportional to. સીધું જ ઇક્વેશન યાદ કરી લો. લેમ્બડા મિનિમમ લખાય છે HC/EV. શું લખાય છે? HC/EV. સો લેમ્બડા મિનિમમ ઇઝ proportional to 1/V. 1/V. યસ, ધીસ ઇઝ આન્સર. આ કેસમાં મોસ્ટ ઓફ સ્ટુડન્ટે બી ટીક કર્યો છે આ વર્ષે, બટ એ નથી રહેતો, એ અલગ ક્વેશ્ચન હોય છે. એ આઈ થિંક શું ઇલેક્ટ્રોન માટે પણ એક અલગ કહાની છે. ઠીક છે, થિયરીની વાત છે. નેક્સ્ટ શું કહે છે? 12 વોલ્ટ 60 વોટ લેમ્પ ઇઝ કનેક્ટેડ ટુ સેકન્ડરી ઓફ સ્ટેપ ડાઉન TC ટ્રાન્સફોર્મર whose primary is connected to AC means of 220 વોટ. ઓકે.
એઝ્યુમિંગ ધ ટ્રાન્સફોર્મર ઇઝ આઈડિયલ એટલે ઇનપુટ પાવર ઇઝ આઉટપુટ પાવર, યાદ રાખજો. વોટ ઇઝ ધ કરંટ થ્રુ પ્રાઇમરી વાઇન્ડિંગ? બહુ ઇઝી. P ઇઝ ઇક્વલ્સ ટુ I ઇન્ટુ V. ધીસ ઇઝ 60. વોલ્ટેજ કેટલા કીધા છે તમને? 220. અને કરંટ કેટલો લખશો તમે? I. તો અહીંયાથી આઈની વેલ્યુ આવી ગઈ 3/11. તો એક જ ક્વેશ્ચનમાં આન્સર આમાં એક જ સેટ થાય છે, 0.27 એમ્પિયર. 15મો ક્વેશ્ચન અહીંયાથી સોલ્વ થઈ જાય છે. નેક્સ્ટ છે 16મો ક્વેશ્ચન. શું કહે છે જુઓ, સમજો. લાઇટ ટ્રાવેલ્સ અ ડિસ્ટન્સ x ઇન અ ટાઈમ t1 ઇન એર એન્ડ 10x ઇન ટાઈમ t2 ઇન અનધર ડેન્સર મીડિયમ. એટલે બે મીડિયમ હશે એવું તમે માની લો. આ બાર તો ઓલરેડી એર છે અને આ ડેન્સર મીડિયમ છે. તો આમાં કોઈ લાઇટ આવી રીતે મે બી ઇન્સિડન્ટ થતી હોય પરપેન્ડિક્યુલર, તો ડેવિએટ નહીં થાય ને આવું કશું કહાની હશે. સો વોટ ઇઝ ધ ક્રિટિકલ એંગલ ફોર ધીસ મીડિયમ? ક્રિટિકલ એંગલ આપણે ફાઇન્ડ કરવાનો છે. તો જરાક રિકેપ જોઈ લઈએ, કન્સેપ્ટ યાદ કરી લઈએ. તો કે n ઇઝ ઇક્વલ્સ ટુ c/v. તો બંને માટે લખવું પડશે. પહેલાં એર માટે હું લખું છું તો સ્પીડ ઇઝ c, ડિસ્ટન્સ છે x, ટાઈમ લાગે છે t1. હવે હું મીડિયમ માટે લખું છું તો સ્પીડ છે v ઇઝ ઇક્વલ્સ ટુ, હવે એ તો પાછું 10x છે ને, સો 10x અને ટાઈમ છે t2. ઓકે, હવે બંને માટે આપણે ક્રિટિકલ એંગલ જે છે એ જોવાનો છે. તો ક્રિટિકલ એંગલ કેવી રીતે લખાશે sin θc ઇઝ 1/air રિલેટિવલી, એટલે sin θc ઇઝ બેઝિકલી v/c. તો આગળ વધીએ. એટલે બન્યું sin θc, આપણે બંનેની વેલ્યુ પુટ કરીએ છીએ, એટલે કે 10x અપોન t2 અપોન x અપોન t1. સોલ્વ કરી દો. સો 10t1/t2. તો આન્સર આવે છે સાઇન ઇનવર્સ 10t1/t2. તો સી ઓપ્શન અહીંયાથી કરેક્ટ થઈ જાય છે. આ તો બહુ જ ઇઝી ક્વેશ્ચન બને છે અને પ્રિડિક્ટેબલ હતો. દર વર્ષે આ રીતના ક્વેશ્ચન્સ આવે છે નીટની અંદર. શું કહે છે આપણને કે માસ અહીંયા આપેલું છે, આપણને જુઓ માસ આપેલું છે, રેડિયસ આપેલી છે, બી કેરફુલ એમએમમાં છે, અને લેન્થ આપેલી છે સેન્ટીમીટરમાં. ધ મેક્સિમમ પોસિબલ પર્સન્ટેજ એરર ઇન ધ મેઝરમેન્ટ ઓફ ડેન્સિટી વિલ બી, કેટલી એરર આવશે? સો તમે ડાયરેક્ટ લખી શકશો કે ડેન્સિટી ઇઝ ઇક્વલ્સ ટુ માસ અપોન વોલ્યુમ. માસ અપોન વોલ્યુમ ઓફ સિલિન્ડર ઇઝ πr²L. સો બંનેમાં જ્યારે એરર ઓપરેટ થશે, એટલે કે એરર પ્રોપગેટ થશે, ધીસ વિલ બી, તો માસ તો એ ન્યુમરેટરમાં જ છે તો મેં લખી દીધું Δm/m પ્લસ આ ડિનોમિનેટરમાં પાવર છે, ફ્રન્ટમાં આવશે Δr/r પ્લસ Δl/l, અને બે સાઈડ તમે કોનાથી મલ્ટીપ્લાય કરશો બોલો? 100%થી. બસ હવે વેલ્યુ પુટ કરવા માંડો. જો હું હાઇલાઇટ કરતો જાઉં છું, કહેતો જાઉં છું કે Δm એટલે આ Δm/m એ આ ટર્મ આવી, પ્લસ 2 આ Δr/r આ બીજી ટર્મ આવી, પ્લસ Δl/l આ ત્રીજી ટર્મ આવી. બાકી 7 સ્ટાન્ડર્ડ મેથ્સ કરવાનું ભૂલ વિના. એટલે આપણો આન્સર આવશે 1.6%. 1.6%. 17મો ક્વેશ્ચન. નેક્સ્ટ ઇઝ અગેન સ્ટેટમેન્ટ. છે. શું કહે છે આપણને ધ્યાનથી કે ફોર યંગ ડબલ સ્લિટ એક્સપેરિમેન્ટ YDSE IMP concept, two statements are given. If screen is moved away from the plane of slit, angular separation of fringes remains constant. Yes, correct છે, આપણને ખબર જ છે. theta is equals to λ/d. correct છે. If the monochromatic source is replaced by another monochromatic source of larger wavelength, the angular separation of fringe decreases. ના, આવી કોઈ બાબત નથી. આ ડિક્રીઝ ન થાય, આ વાત નથી. સો આનો આન્સર શું આવશે? આનો આન્સર આવશે પહેલું સ્ટેટમેન્ટ ઇઝ સ્ટેટમેન્ટ 1 ઇઝ ટ્રુ while second is false. નેક્સ્ટ ક્વેશ્ચન. half life of radioactive substance is a 20 minute. In how much time the activity of substance drop to this part?
ડાયરેક્ટ ક્વેશ્ચન છે ડિયર સ્ટુડન્ટ્સ. n બાય n નોટ ઇઝ ઇક્વલ્સ ટુ 1/2 આ 16નું સેટ કરવું છે એટલે એક જ ઓપ્શન છે 4. બરાબર, એટલે અહીંયાથી આપણે જેને આપણું સ્ટાન્ડર્ડ છે એની સાથે કમ્પેર કરો 2n, એટલે ત્યાંથી આપણને nની વેલ્યુ જ કેટલી મળી જાય તો કે 4 મળી જાય. ઓકે, nને શું લખીએ છીએ? t/1/2 ઇઝ 4. સો t ઇઝ ઇક્વલ્સ ટુ 4 ઇન્ટુ τ1/2. હવે જોઈ લો આ કેટલો આપ્યો? આ રહ્યો 20 મિનિટ. સો 4 ઇન્ટુ 20, તમારો આન્સર આવી ગયો 80. જવાબ ક્લિયર. આ તો બહુ ઇઝી ક્વેશ્ચન છે. શું પૂછે છે? ધ ઇક્વિવેલન્ટ કેપેસિટન્સ ઓફ અ સિસ્ટમ શોન ઇન ફોલોઈંગ સર્કિટ, ધીસ ટુ આર ઇન પેરેલલ. ઓકે, તો પેરેલલમાં 3 શું થઈ ગયું? 6 થઈ ગયું. અને હવે આ જે 6 આવ્યું એ 6 સાથે આ 3 કેમાં છે? સિરીઝમાં છે. સિરીઝમાં આપણને યાદ હોવું જોઈએ મલ્ટિપ્લિકેશન અપોન એડિશન. તો અહીંયાથી એ તમારો આન્સર આવે છે 2 માઇક્રોફેરાડ. નેક્સ્ટ ક્વેશ્ચન. રેઝિસ્ટન્સ ઓફ કાર્બન રેઝિસ્ટન્સ ડિટરમાઇન્ડ ફ્રોમ કલર કોડ ધીસ. ધ કલર ઓફ થર્ડ બેન્ડ મસ્ટ બી. થર્ડ બેન્ડનો કલર જે છે એ જોવાનો છે. આના માટે તમને એ ઓર્ડર યાદ હોવો જોઈએ. તો જે આપણને ખબર છે, BB રોય, ગ્રેટ ભારતીય, વેરી ગુડ વાઇફ. તો એ રીતે તમે સેટ કરજો. આ બ્લેક છે, બ્રાઉન છે અને બધા જે કલર્સ છે એમાં પાવર જોતા જવાનું છે અને ઇક્વેશનમાં પુટ કરશો એટલે તમને આન્સર છે ને આવો 22 ઇન્ટુ 10⁻³ ±5% આમ સેટ થવો જોઈએ, કારણ કે 22,000 છે. આમાં એક જ ઓપ્શન તમારો આવશે ઓરેન્જ, કારણ કે ઇક્વેશન જ એ રીતે ડિઝાઇન છે આપણું. બરાબર, આવું કંઈક ઇક્વેશન છે 10x + y ઇન્ટુ 10⁻² z ± ટોલરન્સ, આવું રીતે લખીએ છીએ. ત્યાંથી તમને આ કલર મળી જશે. આગળ નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે? AC સોર્સ ઇઝ કનેક્ટેડ ટુ કેપેસિટર C ડ્યુ ટુ ડિક્રીઝ ઇન ઇટ્સ ઓપરેશનલ ફ્રીક્વન્સી. શું થશે? ડિસ્પ્લેસમેન્ટ કરંટ ઇન્ક્રીઝ, ડિસ્પ્લેસમેન્ટ કરંટ ડિક્રીઝ, કેપેસિટિવ રિએક્ટન્સ. આ તો ખોટું જ થઈ ગયું. આ બે તો ખોટું થઈ ગયું. રિએક્ટન્સ તો ફ્રીક્વન્સી ડિપેન્ડન્ટ હોય એટલે એ ડિક્રીઝ છે કે કોન્સ્ટન્ટ છે એ મુદ્દો નથી રહેતો. આ છેલ્લું આપણે ચેક કરશું હમણાં. તો કેવી રીતે આને હેન્ડલ કરાશે? રિએક્ટન્સ પહેલાં તો ચેક કરવું પડે. સો XC ઇઝ 1/ωc. ડિક્રીઝ ઇન ઓપરેટિંગ ફ્રીક્વન્સીને તમે ડિક્રીઝ કરો છો એટલે ઓમેગાને ડિક્રીઝ કરો છો એટલે XC ઇન્ક્રીઝ થાય. હવે તમારે કરંટ જોવો એટલે કરંટ ઇઝ પોટેન્શિયલ અપોન XC. આમ થયું ને. હવે તો શું થયું કે આ ડિનોમિનેટર જે છે એ ઇન્ક્રીઝ થાય છે, તો કરંટ શું થવો જોઈએ? તો કે ડિક્રીઝ થવો જોઈએ. સો સેકન્ડ વન ઇઝ કરેક્ટ. ડિસ્પ્લેસમેન્ટ કરંટ ડિક્રીઝ. કેપેસિટર રિએક્ટિવ ઇન્ક્રીઝ ના થાય. બરાબર, એ ડિક્રીઝ ના થાય, એ તો ઇન્ક્રીઝ થાય. એ તો તમે અહીંયાથી આ કહાની જુઓ તોય ખ્યાલ આવશે. આ કહાનીથી ખ્યાલ આવશે. બરાબર છે. આગળ વધીએ. શું કહે છે? અ વ્હીકલ ટ્રાવેલ્સ હાફ ધ ડિસ્ટન્સ વિથ સ્પીડ v એન્ડ રિમેનિંગ ડિસ્ટન્સ વિથ 2v. ઇટ્સ એવરેજ સ્પીડ ઇઝ. આનું તો એક શોર્ટકટ છે. તો સિમ્પલ તમે એક શોર્ટકટ પણ જો ક્લિયર કરી નાખો તો એ થઈ જશે કે ભાઈ n બાય v એવરેજ v બાર, દેટ્સ ઇઝીલી 1/v1 પ્લસ 1/v2 પ્લસ અપ ટુ ગમે એટલા કેસ આપ્યો હોય તમે સોલ્વ કરી શકશો. અહીંયા તો બે જ છે. સો 2/v એવરેજ ઇઝ ઇક્વલ્સ ટુ પહેલું ડિસ્ટન્સ જુઓ તો પહેલામાં v સ્પીડ છે અને પછી કેટલી કરી છે? 2v કરી છે, હા ને? હા, તો અહીંયા મેં શું લખી દીધું? 2/2v પ્લસ 1/2v. બસ આને સોલ્વ કરતો તમારો આન્સર નીકળી જશે. તમારો આન્સર આવશે 4v/3 ઇઝીલી. અધરવાઇઝ તમે ઇક્વેશન મેથડથી પણ સોલ્વ કરી શકશો. નેક્સ્ટ, અમાઉન્ટ ઓફ એનર્જી રિક્વાયર્ડ ટુ અ સોપ બબલ ઓફ રેડિયસ 2 cm ફ્રોમ સોલ્યુશન ઇઝ નિયરલી કેટલું હોય છે? તો અહીંયા એનર્જીનું ફોર્મ્યુલા યાદ કરીએ. એનર્જી ઇઝ ઇક્વલ્સ ટુ 2TA. વર્ક ડનમાંથી આ ડિરાઈવ થાય છે. સો ઇટ ઇઝ 2 ઇન્ટુ સરફેસ ટેન્શન ઇન્ટુ સરફેસ એરિયા વિચ ઇઝ 4πr².
ઓકે, બધી જ ડેટા હું અહીંયા સબમિટ કરું છું. સો ઇટ ઇઝ 2 ઇન્ટુ સરફેસ ટેન્શન ઇઝ ગિવન આર યુ. સરફેસ ટેન્શન બને છે 0.03 ઇન્ટુ 4 ઇન્ટુ 3.14 પાઈ ઇન્ટુ રેડિયસ, બી કેરફુલ, સેન્ટીમીટરમાં છે. સો 2 ઇન્ટુ 10⁻² સ્ક્વેર. આ આવી ગયું તમારું 7th સ્ટાન્ડર્ડ મેથ્સ, અને આ કરવાથી તમારો આન્સર બી આવશે 24માં. નેક્સ્ટ theory question. Venturi meter works on obviously Bernoulli's theorem. Next, in hydrogen spectra, shortest wavelength in a Balmer series is lambda, then shortest wavelength in a bracket series is Balmer. તો સેકન્ડ ઓર્બિટ માટે બામર આવે છે, વિચ ઇઝ આર. તો લખાશે 1/2 સ્ક્વેર માઇનસ 1/, હવે જે આ અનનોન છે માની લે તો મેં લખી દીધું આલ્ફા સ્ક્વેર, આવું ક્યાંક મેં કરી દીધું. તો અહીંયાથી તમે જ્યારે સોલ્વ કરી દેશો આને તો કેટલું નીકળશે? અહીંયાથી લેમ્બડાની વેલ્યુ ક્યાંક આવી ગઈ તમારી, આવી ક્યાંક 4/r એવી સેટ થઈ જશે. તો અહીંયા તો તમને શોર્ટેસ્ટ પૂછી છે ને? હા, શોર્ટેસ્ટ છે. આલ્ફા સોરી, ઇન ટર્મ્સ ઓફ ઇન્ફાઇનાઇટ લખી દઈએ, વ્યવસ્થિત લાગશે. તો આ તમારું ઇક્વેશન નંબર 1 થાય શોર્ટેસ્ટ માટે. હવે આ બ્રેકેટની એટલે એને બી લખી દઉં તો આર આવી ગયું. તો અહીંયા શું છે એના માટે? 4 સ્ક્વેર માઇનસ 1/ઇન્ફાઇનાઇટ સ્ક્વેર. આ બેનો રેશિયો લઈ લો. આ બેનો રેશિયો લઈને તમે સોલ્વ કરશો એટલે તમારો આન્સર 4 લેમ્બડા નીકળશે આ 26માં. નેક્સ્ટ, આ બહુ સારો ક્વેશ્ચન છે. પોટેન્શિયલ એનર્જી ઓફ long spring when stretched by 2 cm is u. If the spring is stretched by 8 cm, potential energy કેટલી થાય? તો potential energy is alwaysly proportional to x square. તો તમે ડાયરેક્ટ લખી શકશો કે ભાઈ u dash by u is equals to x dash by x square. મારે તો u dash જોઈએ છીએ. સો u dash is equals to x dash કેટલું છે? પછી 8, ઇનિશિયલી કેટલું હતું? 2, અને સ્ક્વેર આ ટર્મ સામે જશે u. સો 2 4 સ્ક્વેર 16 ટાઈમ્સ. આન્સર આવી ગયો, સિમ્પલ છે. નેક્સ્ટ, a full wave rectifier circuit consists of 2 PN junction diode, as we know. The center trap TC, transformer, capacitor and a load resistance. Which of these components removed the AC repel from rectified output? Filter circuit નું કામ છે. Filter circuit generated by capacitor. Next, 29 કહે છે the magnetic energy stored in inductance is given and current is given. ડાયરેક્ટલી કરી દો, u is equals to half Li square. Just put the value, તમને આન્સર ડાયરેક્ટલી મળી જશે. સી ઓપ્શન આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, if close integration E dot ds is 0 over a surface, then obviously the number of flux line entering the surface must be equal to number of flux line leaving the surface. આગળ જ વાત થઈ, ક્લોઝ સરફેસમાંથી ઇલેક્ટ્રિક ફ્લક્સ, પેલું મેગ્નેટિક હતું, ઇલેક્ટ્રિક ફ્લક્સ કેવું રહે છે? 0. નેક્સ્ટ, a football player moving southward at direction બનાવી દો અહીંયા. તો આ થઈ ગયું ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ. ફૂટબોલ પ્લેયર ઇઝ મૂવિંગ સાઉથવર્ડ્સ, એટલે ઇનિશિયલી માનો કે આમ જાય છે. સડનલી ટર્ન ઈસ્ટવર્ડ, આમ જવા માંડે છે. ત્યારબાદ ધેન આફ્ટર વિથ ધ સેમ સ્પીડ. જો સેમ સ્પીડ, ડાયરેક્શન ઓબ્વિયસલી વેલોસિટી ઇઝ ડિફરન્ટ, સ્પીડ ઇઝ સેમ. ટુ અવોઇડ એન ઓપોનન્ટ, ધ ફોર્સ દેટ એક્ટ ઓન પ્લેયર વાઇલ ટર્નિંગ ઇન, કેટલો ફોર્સ લાગશે? ધ ડાયરેક્શનની તમને અહીંયા પૂછી દીધું છે. તો તમે પહેલાં તો બંને વેક્ટર લખો. v1ની વેલ્યુ શું લખશો? v ઇન્ટુ માઇનસ જે કેપ. v2 શું લખી દેશો? v ઇન્ટુ આઈ કેપ, કારણ કે પછી તો એક્સમાં જાય છે. હા, તો ડેલ્ટા વી ચેન્જ ઇન વેલોસિટી. ચેન્જ ઇન વેલોસિટી શું આવશે તમારી? તો વી ફાઇનલ માઇનસ વી ઇનિશિયલ. તો એ આવી ગયું વી આઈ કેપ પ્લસ વી જે કેપ. તો
તો આ ડાયરેક્શનમાં જ તમારું એક્સલરેશન હોય અને એ જ ડાયરેક્શનમાં ફોર્સ હોય, ઓબ્વિયસ છે. તો આઈ કેપ પ્લસ જે કેપ, તો એ તો તમારી આ લાઈન થઈ ને, આઈ પ્લસ જે વાળી, વાય ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ લાઈન થઈ ગઈ. તો એક જ ઓપ્શન એમાં સેટ થાય છે, કયો? સી, સાઉથ વેસ્ટ ડાયરેક્શન. ધીસ ઇઝ સાઉથ વેસ્ટ. સી, સાઉથ વેસ્ટ ડાયરેક્શન. આગળ નેક્સ્ટ ઇઝ ક્વેશ્ચન નંબર 32. Let a wire be suspended from ceiling, rigid support and stretched by W attached to free end. The longitudinal stress at any point of cross section area A of the wire is. તો એના માટે સિમ્પલી લખો તમે કે ભાઈ ફોર્સ અપોન એરિયા. ફોર્સ અહીંયા કયો ફોર્સ લાગશે? વેઇટ ફોર્સ લાગશે. સો ડબલ્યુ અપોન એરિયા ઇઝ એ આન્સર, ડબલ્યુ બાય એ. ક્વેશ્ચન નંબર 32 સોલ્વ થઈ જાય છે. નેક્સ્ટ ઇઝ ક્વેશ્ચન નંબર 33. શું કહે છે? ધ એંગ્યુલર એક્સલરેશન ઓફ બોડી મૂવિંગ અલોંગ ધ સર્કમફેરન્સ ઓફ સર્કલ ઇઝ. કોઈ વ્હીલ છે માનો કે સાયકલનું કે કોઈ કાર. ધીસ ઇઝ યોર એક્સિસ ઓફ રોટેશન અલોંગ વિચ ઇટ ઇઝ રોટેટિંગ લાઈક ધીસ, આવી રીતે. તો આપણને ખ્યાલ છે શું કે આલ્ફા, એંગ્યુલર એક્સલરેશન આલ્ફા વિલ બી ઓલવેઝ ઓન ધ એક્સિસ ઓફ રોટેશન. એ જ રીતે લખાય છે ને ઇક્વેશન, યાદ કરી, એટી ઇઝ ઇક્વલ્સ ટુ આર આલ્ફા. તો એવી રીતે જ લખાશે. 34 કે શું કે છે? ઇન પ્લેન ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ ટ્રાવેલિંગ ઇન અ ફ્રી સ્પેસ, ઇલેક્ટ્રિક ફિલ્ડ કમ્પોનન્ટ ઓસિલેટ સાઇનોસોલાઇડલી એટ ફ્રીક્વન્સી ઇઝ ગિવન. તમને એક ફ્રીક્વન્સી ગિવન છે એન્ડ એમ્પ્લિટ્યુડ ઇઝ ગિવન. ધેન ધ એમ્પ્લિટ્યુડ ઓફ ઓસિલેટિંગ મેગ્નેટિક ફિલ્ડ ઇઝ એનસીઆરટી પ્રોબ્લેમ. તો E by B is equals to C. So B is equals to E by C. So just put the value. Electric field is given 48 અને આ તમને ખબર છે 3 into 10 raised to 8. અહીંયાથી આન્સર આવશે 1.6 into 10 raised to -7 ટેસ્લા. તો આ તમારો ક્વેશ્ચન નંબર 34 થાય છે. નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર 35. થોડો લેન્ધી ક્વેશ્ચન. 2 bodies of mass m and 9m are is placed at a distance r. NCERT નું એક એક્ઝામ્પલ છે આના જેવું. The gravitational potential on the line joining the two bodies where gravitational field equal to 0. જ્યાં તમારું ફિલ્ડ જે છે એ શું કરવાનું છે? તમારે 0 કરવાનું છે. તો થોડીક હું આની તમને હિન્ટ આપી દઉં પહેલાં કે અહીંયા એક માસ m છે અને અહીંયા એક માસ છે 9m. પહેલાં તો ન્યુટ્રલ પોઈન્ટ ફાઇન્ડ કરશે. તો ન્યુટ્રલ પોઈન્ટ માનો કે અહીંયાથી એક્સ ડિસ્ટન્સ છે, તો આ રિમેનિંગ ડિસ્ટન્સ જે છે એ આર માઇનસ એક્સ થાય. જો માની લો કે આ બે વચ્ચે ડિસ્ટન્સ આર બને, તો બે ઉપર ફોર્સ લખી દો એ પોઈન્ટ પર. તો મેં લખ્યું જી એમ અપોન એક્સ સ્ક્વેર, ફિલ્ડ લખી દઈએ તો અહીંયા આવશે તમારું જી 9m અપોન આર માઇનસ એક્સ સ્ક્વેર. અહીંયાથી તમને ન્યુટ્રલ પોઈન્ટ એક્સ મળશે આર બાય 4, બરાબર છે. અને રિમેનિંગ આવશે આર માઇનસ એક્સની વેલ્યુ આવશે તમારી 3r બાય 4. હવે તમારે પોટેન્શિયલ લખવાનો, તો એ બેનો પોટેન્શિયલ v ઇઝ ઇક્વલ્સ ટુ v1 પ્લસ v2 ફાઇન્ડ કરવાનો છે. તો એ જ્યારે તમે અહીંયા વેલ્યુ પુટ કરશો, સો માઇનસ gm અપોન ડિસ્ટન્સ ઇઝ r બાય 4 પ્લસ માઇનસ માઇનસ g, અહીંયા માસમાં ધ્યાન રાખજો, 9m અપોન ત્યાંથી ડિસ્ટન્સ કેટલું? 3r બાય 4. બસ આ સોલ્વ કરશો એટલે આવી જશે -16 gm બાય r. ઓપ્શન 2 ઇઝ કરેક્ટ. બી પાર્ટ જોઈએ છીએ. ઇન ફિગર શોન હિયર વોટ ઇઝ ધ ઇક્વિવેલન્ટ ફોકલ લેન્થ ઓફ કોમ્બિનેશન ઓફ લેન્સીસ. 3 લેન્સીસ વિચારો. પેલો એક લેન્સ આપણે આવો જોઈ લઈએ, આમાં આનું સેપરેશન વિચારો. આ બીજો લેન્સ છે, તો અહીંયા હું લખું છું F1, આ થઈ ગયું F2, અને એક લેન્સ આવી રીતે સેટ કરીએ F3. સોરી, હવે અહીંયા F1 એન્ડ F3 ઇઝ સેમ બિકોઝ દે આર ઇન સેમ મીડિયમ. સો F1 ઇઝ ઇક્વલ્સ ટુ F3. ઓકે, તો કેવી રીતે આને આપણે હેન્ડલ કરશું? ફોર્મ્યુલા લખી દઈએ નેટ ફોકલ લેન્થ માટે, તો કે 1/f ઇઝ 1/f1 પ્લસ 1/f2 પ્લસ 1/f3. પણ 1 અને 3ની સેમ થઈ ગઈ, તો એને કહી દઈએ 2f1 પ્લસ 1/f2.
F2. ઓકે, હવે તો કે બંને માટેનો ડેટા ફાઇન્ડ કરવો પડશે, એટલે ઇક્વેશન બે માટે અલગ અલગ લાગશે. સો 1/F1 ઇઝ ઇક્વલ્સ ટુ મ્યુ -1/1, જે આપણું સ્ટાન્ડર્ડ ઇક્વેશન છે, 1/R1 - 1/R2. બે સરફેસ માટે આપણે વાત કરી, બરાબર. આમાં જ્યારે તમે વેલ્યુ પુટ કરીને સોલ્વ કરશો તો એ 1/F1 તમારું નીકળશે -3/100. ઓકે, અને સિમિલરલી જ્યારે આ સેમ પ્રોસેસ તમે 2 માટે કરશો, એટલે કે 1/F2 લખાશે 1.5 - 1 ઇન્ટુ 1/20 -1/-20. બી કેરફુલ, માઇનસ લેવું પડશે, જોઈ શકાય છે. આ એક આ સાઈડ R1 માટે અને R2 માટે. સો એઝ અ રિઝલ્ટ આ 1/F2 જે છે ને એ રહેશે તમારું 1/20. તો હવે આપણી પાસે ઓલરેડી બે ડેટા છે અને એક ઇક્વેશન છે. જો આ મળી ગયું તમને 1/F1, આ મળી ગયું તમને 1/F2. આપણું કામ પૂરું. જો આ છે 1/F1, આ છે 1/F2, અને એને આમાં પુટ કરી દો સિમ્પલી, આમાં સબમિટ કરી દો, તમારો આન્સર આવી જશે 100 આવી જશે. ઓકે, એક સ્ટેપ છે, હોમવર્કમાં લઈ લો તમે ડિયર સ્ટુડન્ટ, હે ને? હોમવર્ક, યસ, હિંમત રાખશું, આગળ વધી જાય. કેલ્ક્યુલેટ મેક્સિમમ એક્સલરેશન ઓફ અ મૂવિંગ કાર સો ડેટ અ બોડી લાઇંગ ઓન ધ ફ્લોર કાર રિમેન્સ સ્ટેશનરી. તો આવું ક્યાંક આપણે વિચારીએ. તો આના ઉપર નોર્મલ ફોર્સ લાગશે કઈ ડાયરેક્શનમાં? અપવર્ડ્સ. ડાઉનવર્ડ ફોર્સ લાગશે mg, એક્સલરેશન એ ઓબ્વિયસલી અહીંયા રેસ્ટ પર છે. સો ફ્રિક્શન ઇઝ ઇક્વલ્સ ટુ મ્યુ mg. ફ્રિક્શનને લખાશે માસ ઇન્ટુ એક્સલરેશન, મ્યુ mg. માસ ઇન્ડિપેન્ડન્ટ કેસ, એક્સલરેશન ઇઝ મ્યુ g. વોટ ઇઝ વેલ્યુ ઓફ મ્યુ ઇઝ ધીસ એન્ડ g ઇઝ 10. સિમ્પલી તમારો આન્સર આવશે 1.5 મીટર પર સેકન્ડ સ્ક્વેર જેટલું એક્સલરેશન અહીંયા રહેશે. આમ તો આ કન્ડિશન તો કે નેટ ફોર્સ આના ઉપર 0 છે, કારણ કે એક્સલરેશન 0 છે, બિકોઝ વેલોસિટી કોન્સ્ટન્ટ છે. અને અહીંયા એવું કીધું જ નથી, અહીંયા કાર રિમેન સ્ટેશનરીની વાત કરી. તો કદાચ સ્ટેશનરી માટે પણ આ એક કહાની લાગુ છે, અને કોન્સ્ટન્ટ હોત તો પણ વાત અલગ હતી. 38. A satellite is orbiting just above the surface of Earth with a period t. If d is the density of Earth and g is universal constant of gravitation, the quantity this represents. જો ડાયરેક્ટ આપણને ઇક્વેશન યાદ હોય ને કે ભાઈ t² ઇઝ ઇક્વલ્સ ટુ 4π² ઇન્ટુ r³. ડિયર સ્ટુડન્ટ્સ, ઓલો કેપ્લર્સ લો અહીંયાથી જ જનરેટ કરેલો છે. હવે આમાં આપણે આ માસને કન્વર્ટ કરી દઈએ. આ ડિનોમિનેટરમાં જે માસ છે એને મારે લખવું હોય, સો માસ કેન બી રિટર્ન ડેન્સિટી ઇન્ટુ વોલ્યુમ. તો ડેન્સિટી ડી ઇન્ટુ વોલ્યુમ એટલે 4/πr³ અને ઇન્ટુ પાછું r³. હવે કેન્સલ કરનો. જો r³ અને r³ની કહાની કેન્સલ. આ 4 સાથે 4 કેન્સલ, પાઈ સાથે પાઈ કેન્સલ. આ થઈ ગયું, તમે સેટ કરો. આનાથી તમે સેટ કરશો, આ ડિનોમિનેટર આ 3 ન્યુમિનેટરમાં જશે, એટલે તમારો આન્સર એક જ આવશે. કયો? t² આવશે. અને બીજું છે ને, જો આ છે ડિયર સ્ટુડન્ટ્સ, તમે ખાલી ડાયમેન્શનથી કરો ને તોય થાય છે. બીજી મેથડ 3π/gd. યુ જસ્ટ ફાઇન્ડ ધ ડાયમેન્શન ફોર્મ્યુલા ઓફ ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટ, અને ડી એટલે ડેન્સિટી, રો લખી દો. આ બેના ડાયમેન્શન ફોર્મ્યુલા ફાઇન્ડ કરી દો, અને એને 1/ અહીંયા જીના ડાયમેન્શન અને અહીંયા ડેન્સિટીના ડાયમેન્શન લખશો ને તો પણ એ t² આન્સર આવશે. આ કરી જોજો, થઈ જશે. ના થાય મને કોમેન્ટમાં કહેજો, થઈ જાય છે, મેં કરેલું છે. ઓકે, ટ્રાય કરો. સારો ક્વેશ્ચન નંબર 39. શું કહે છે? ધી એક્સટી ગ્રાફ ઓફ પાર્ટિકલ performing simple harmonic motion as shown in figure. The acceleration of particle at t is equals to 2 second. 2 સેકન્ડ ઉપર એ એક્સ્ટ્રીમ ઉપર છે, એટલે આવી કોઈ એક કન્ડિશન છે ડિયર સ્ટુડન્ટ્સ. અહીંયા મીન પોઝિશન છે, આ પ્લસ એક્સ્ટ્રીમ છે, આ માઇનસ એક્સ્ટ્રીમ છે.
હવે એક્સલરેશન શું લખાય તો કે માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ, પણ અહીંયા તો એ એમ્પ્લિટ્યૂડ પર જ છે ટૂંકમાં. સો ઇટ ઇઝ માઇનસ ઓમેગાની વેલ્યુ છે 2π/t સ્ક્વેર ઓફ ઇટ ઇન્ટુ એમ્પ્લિટ્યૂડ ઇઝ 1. હવે ટાઈમ પિરિયડ, વોટ ઇઝ ટાઈમ પિરિયડ? ટાઈમ ટેકન ટુ કમ્પ્લીટ વન ઓસિલેશન. તો અહીંયાથી સ્ટાર્ટ થયું ને અહીંયા પૂરું થયું. કેટલો ટાઈમ છે? 8 છે. સો ઇટ ઇઝ માઇનસ 2π/8 સ્ક્વેર ઇન્ટુ 1. થઈ ગયું સોલ્વ. આયરો આન્સર સોલ્વ. નેક્સ્ટ ક્વેશ્ચન. ફોર ધ ફોલોઈંગ લોજિક સર્કિટ ધ ટ્રુથ ટેબલ ઇઝ. આ નોટ ગેટ છે ડિયર સ્ટુડન્ટ. તો 0 હશે તો અહીંયા 1 થશે, અહીંયા 1 હશે તો અહીંયા 0 થશે. અને આગળનો ગેટ કયો છે? NAND, હે ને? NAND. અને ઈ પણ પાછું લાલ અક્ષરે લખીએ તો થઈ જાય નંદલાલ. વાહ વાહ. અહીંયા એવી વાતો નહીં કરીએ, સમજજો. તો એ એન્ડનું લોજિક શું હોય છે? એન્ડ પ્લસ નોટ. તો એ એન્ડ બી બે સ્વિચ ચાલુ હશે તો થશે A0. જો આવું છે 1 0, તો એન્ડનો આન્સર શું આવે? 0. તો NANDનો આન્સર શું આવી જાય? 1. આ પહેલી એન્ટ્રી સોલ્વ થઈ. ઓકે, હવે અહીંયા કરો 1 એટલે અહીંયા થશે 0, અહીંયા કરો 0 એટલે અહીંયા થશે 1, એટલે અહીંયા પણ શું આવશે? 1. આવી રીતે તમે જ્યારે એન્ટ્રી જોતા જશો, આવી રીતે જ્યારે તમે એન્ટ્રીને જોશો, એક ઇનપુટમાં એક આઉટપુટ તમને મળી જાય છે. આવી રીતે તમે એન્ટ્રી જોશો ત્યારે તમારા માટે આ એક જ ઓપ્શન સાચો બને છે. NCERTમાં એક્સરસાઇઝમાં પાછળ આવા 4 to 5 ક્વેશ્ચન્સ આપેલા છે પ્રેક્ટિસ માટે ખાસ કરવા. આગળ. Horizontal bridge built across a river. A student standing on a bridge throws a small ball vertically upwards with a velocity 4 meter per second. જોઈ લઈએ. આ એક કોઈ બ્રિજ છે. આ હાઇટ છે h. અહીંયાથી બોલને અપવર્ડ્સ થ્રો કરે છે 4 મીટર પર સેકન્ડથી. બી કેરફુલ. આ કેસની અંદર હું મારું ઓરિજિન અહીંયા સેટ કરું છું. ધીસ ઇઝ માય ઓરિજિન. ધ બોલ સ્ટ્રાઇક ધ વોટર સરફેસ. જ્યાં પાણી છે તો એ કેટલા ટાઈમ પછી આવી જાય છે? 4 સેકન્ડ પછી. ધી હાઇટ ઓફ બ્રિજ ઓવર ધ વોટર સરફેસ ઇઝ. કેટલી હાઇટ હશે? ઇટ્સ વેરી ઇઝી. યુઝ ધ કાઇનેમેટિક્સ ઇક્વેશન. x ઇઝ ઇક્વલ્સ ટુ v0t પ્લસ હાફ at સ્ક્વેર. ડિસ્પ્લેસમેન્ટ વિલ ટેકન ટુ બી નેગેટિવ. નીચે પડે છે ને, તો માઇનસ h. ઇનિશિયલ વેલોસિટી ઇઝ ગિવન ટુ બી 4. ટાઈમ ઇઝ 4 પ્લસ 1/2. acceleration is minus 10 into 4 square. So minus h is equals to 16 plus minus minus. આ થઈ ગયું 5, આ છે 16. રેડી? સો અહીંયાથી તમારો આન્સર આવી જશે 64 મીટર. વેરી ગુડ એન્ડ ઇઝી ક્વેશ્ચન. Two thin lenses are of same focal length f, but one is convex, another is concave. When they are placed in contact with each other, the equivalent focal length of combination will be. તો સીધી વાત છે, એક કોન્વેક્સ છે, એક કોન્કેવ છે. અથવા તમે એક કામ કરો, એવું ના કન્સેપ્ટ ઇક્વેશનથી જોઈ લો. 1/f ઇક્વિવેલન્ટ ઇઝ 1/f1 પ્લસ 1/f2. તો એકની ફોકલ લેન્થ છે એ પોઝિટિવ છે અને બીજાની એટલી જ નેગેટિવ છે. ઓકે, બીજાની એટલી જ નેગેટિવ છે. તો અહીંયાથી એવો ખ્યાલ આવે ને કે 1/f ઇક્વિવેલન્ટ ઇઝ 0. તો એનું ઊંધું f ઇક્વિવેલન્ટ કેવું થઈ જાય? ઇન્ફાઇનાઇટ. તમારો ફાઇનલ આન્સર છે 42 માટે. નેક્સ્ટ ઇઝ 43. વાયર carrying a current I along positive x-axis has a L length kept in a magnetic field is given. The magnitude of force. જો આ મેગ્નિટ્યુડ શબ્દ આવી ગયો, પહેલાં તો મેગ્નેટિક ફિલ્ડનું જ તમે મેગ્નિટ્યુડ લઈ લો તો પણ આપણું કામ ઇઝી થઈ જશે. ઓકે, પણ એમ ના કરતાં આપણે કન્સેપ્ટથી જઈએ તો કેવી રીતે આને આપણે સોલ્વ કરશું સમજજો ધ્યાનથી. ફોર્સ ઇક્વેશન લખાશે પહેલાં તો. F ઇઝ ઇક્વલ્સ ટુ I L ક્રોસ બી. ઓકે, હવે બેમાં ડેટા મૂકીએ. તમને એવું કીધું છે કે કરંટ તો આઈમાં જાય છે, એટલે આ IL I કેરેટ આવશે ઓબ્વિયસલી, ઇન્ટુ મેગ્નેટિક ફિલ્ડ એઝ ઇટ ઇઝ લખું છું 2I કેપ પ્લસ
3j માઇનસ 4k. આનું ક્રોસ મલ્ટિપ્લિકેશન તમારે કરવાનું છે, એટલે તમને આન્સર આવો રહેશે IL 3k પ્લસ 4j. અને આનું મેગ્નિટ્યુડ એટલે IL એઝ ઇટ ઇઝ અને રૂટ અંડર 3 સ્ક્વેર પ્લસ 4 સ્ક્વેર. આટલું કરવાથી તમારો આન્સર 5, ઓબ્વિયસલી 3 4 5. 3 4 5 ઇઝ લોએસ્ટ પાયથાગોરસ ટ્રિપલેટ. તો આ ક્વેશ્ચન નંબર 43 સોલ્વ થઈ જાય છે. નેક્સ્ટ ઇઝ અ ક્વેશ્ચન નંબર 44. A bullet from a gun fired on rectangular wooden block with velocity u. When bullet travels 24 cm through the block along the length horizontally, velocity of bullet becomes this, decrease થાય છે. તો જરા જોઈએ. Then it further penetrates into the block in the same direction before coming to rest exactly at another end of the block. આવ છેડે જાય છે. The total length of the block is, આપણને ટોટલ લેન્થ પૂછી છે ને અહીંયા. તો આપણે જરા સમજીએ આ ક્વેશ્ચનને. બે સેગમેન્ટમાં વાત કરી છે. સો ફર્સ્ટ સેગમેન્ટ જે છે એ તમને કીધું છે x1 વિચ ઇઝ ગિવન ટુ યુ એઝ 24 સેન્ટીમીટર. ઓકે, ત્યારબાદ જે છે એને આપણે લઈએ તો માન લે x2 લઈએ. હવે ઇનિશિયલ વેલોસિટી માર્ક કરતા જઈએ. અહીંયા વેલોસિટી u છે, અહીંયા u/3 છે અને અહીંયા 0 છે. ઓકે, તો પહેલાં અહીંયાથી આ સેગમેન્ટ માટે હું ઇક્વેશન લગાડું છું. v² - u² ઇઝ 2ax. ડેટા પુટ થશે તો ડેટા શું નીકળે છે? u²/9 - u² ઇઝ ઇક્વલ્સ ટુ 2ax1. ઓકે, 2ax1. તો એ કેટલું આવ્યું? એ થઈ ગયું તમારું -8u²/9 ઇઝ ઇક્વલ્સ ટુ 2ax1. હવે અહીંયા હું બીજું આના માટે કરું, આ x2 માટે પણ સેમ કરીએ. તેમાં તો ફાઇનલ તો 0 થઈ જશે, એટલે ડાયરેક્ટ તમે લખી શકશો કે ભાઈ માઇનસ ધીસ ઇઝ ઇક્વલ્સ ટુ 2ax2. તો આ u²/9ની વેલ્યુ તમે આમાં પુટ કરી દો. ઓકે, ફરીથી આ u²/9ની વેલ્યુ તમે આમાં પુટ કરી દો તો શું થઈ જાય? માઇનસ માઇનસ તો પ્લસ થઈ જશે, એટલે થઈ ગયું એ 8 ટાઈમ્સ ઓફ 2ax2 ઇઝ ઇક્વલ્સ ટુ 2ax1. 2a કટ. સો શું આવી ગયું અહીંયા તમારું? x1 અને x2નું એક રિલેશન મળે છે. x1 ઇઝ ઇક્વલ્સ ટુ 8x2. ઓકે, યસ. તો આ ડેટાથી તમે આ જીઓમેટ્રી સાથે સેટ કરશો, સો તમને ઇઝીલી આન્સર આવશે 27 સેન્ટીમીટર. ઓબ્વિયસલી દેખાય છે. નેક્સ્ટ, રેઝિસ્ટન્સ ઓફ પ્લેટિનમ વાયર એટ 0 ડિગ્રી સેલ્સિયસ ઇઝ 2 ઓહમ. એટલે 0 એટલે T1 લઈ લઈએ પહેલાં. તો માનો કે T1ની વેલ્યુ 0 છે, ત્યારે R1 તમારું 2 ઓહમ છે. 6.8 ઓહમ એટ 80. T2ની વેલ્યુ 80 થયું, ત્યારે આ થઈ ગયું 6.8. તો આલ્ફા તેન ટેમ્પરેચર કોએફિશિયન્ટ. આ ચેપ્ટરની NCERTમાં એક્ઝામ્પલ અને એક્સરસાઇઝના થઈને ટોટલ 5 પ્રોબ્લેમ્સ આવા છે. આ સેમ કન્સેપ્ટ પર બેઝડ 5 પ્રોબ્લેમ્સ છે. ઇક્વેશન R ઇઝ ઇક્વલ્સ ટુ R0 1 પ્લસ આલ્ફા ડેલ્ટા ટી. ઓકે, ચાલો. તો આ આયરી વેલ્યુ R2ની વેલ્યુ તમને ખ્યાલ છે, અહીંયા આપેલી છે 6.8. આ છે તમારી 2 1 પ્લસ આલ્ફા. ચેન્જ ઇન ટેમ્પરેચર ઇઝ 80. આ ટુ આના ડિનોમિનેટરમાં લઈ લો. ઇટ વિલ બી 3.4 ઇઝ ઇક્વલ્સ ટુ 1 પ્લસ આલ્ફા ઇન્ટુ 80. હવે 3.4 માઇનસ 1 એટલે 2.4 ઇઝ ઇક્વલ્સ ટુ આલ્ફા ઇન્ટુ 80. સો આલ્ફા ઇઝ ઇક્વલ્સ ટુ 2.4/80, એટલે કે 24/800. અહીંયાથી તમે કરો એટલે 3 × 10⁻²,
સેલ્સિયસ ઇન્વર્સ આન્સર આવશે. સો ઓપ્શન 2 ઇઝ પરફેક્ટલી ઓકે. ક્વેશ્ચન નંબર 46. An electric dipole is placed as shown in figure. The electric potential in 10⁻² volt at a point P due to the dipole is બંનેનો પોટેન્શિયલ એડ કરવાનો છે. સિમ્પલ. હવે જો આ ટોટલ 5 સેન્ટીમીટર છે, અહીંયાથી આ 3 છે, તો આ રિમેનિંગ કેટલું થઈ ગયું તમારું? 2 થઈ ગયું. અને પેલા માઇનસથી કેટલું થશે? આ 5 + 3 આ કેટલું થઈ ગયું? 8 થઈ ગયું. ઓકે. હવે સીધું જ લખી લો કે બેને પોટેન્શિયલ છે. પોટેન્શિયલ તો સ્કેલાર ક્વોન્ટિટી છે ભાઈ, ડાયરેક્ટ એડ થઈ જશે V1 + V2. તો મેં લખ્યું કે Q1 / R1. તો ત્યાંથી ડિસ્ટન્સ કેટલું છે? તો કે 2 × 10⁻³ જો આ રહ્યું સેન્ટીમીટરમાં, પ્લસ કે ચાર્જ ઇઝ નેગેટિવ -Q / 8 × 10⁻². એવરીથિંગ ઇઝ કોમન. શું કોમન આવી ગયું? કે કોમન, ક્યુ કોમન. ઓકે. ડિનોમિનેટરમાંથી પણ કશું કોમન નીકળે છે? ડિનોમિનેટરમાંથી લઈ લીધું, માનો કે 2 × 10⁻³ કોમન. તો અહીંયા આવી ગયું 1 - 1/4. બરાબર છે. તો આ 1 - 1/4 શું આવે? 3/4 ઇન્ટુ આ આગળ જે છે એ 2Q / 2 × 10⁻10 થઈ ગયું છે. 3/8, 4 × 2 = 8 QV. આ મીટરમાં, એટલે એ થઈ જશે આ સેટ. ધીસ કરેક્ટ આન્સર. 48 ક્વેશ્ચન સોલ્વ થઈ જાય છે. દેન ક્વેશ્ચન નંબર 47. 10 resistor, each of resistance R are connected in series to a battery of EMF E. ત્યારે શું છે? ઓકે. And negligible internal resistance, then those are connected in parallel to same battery. The current is increase in times. કરંટની જ વાત કર તો પહેલાં હું લખું I1 = E/, હવે જો સિરીઝમાં છે, ઓકે, સિરીઝમાં છે, તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે 10R આવે ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ. તો અહીંયાથી હું Eની વેલ્યુ લખી દઉં તો શું લખી દઉં? 10I1 × R. હવે જ્યારે તમે પેરેલલમાં કનેક્ટેડ કરો, પેરેલલમાં, તો હું એને I' કહી દઉં. તો E / પેરેલલમાં રેઝિસ્ટન્સ શું આવી જાય? R/10 રેઝિસ્ટન્સ છે, ધેટ્સ વાય. સો denominator of denominator will be numerator. 10/R × E. આ રહી Eની વેલ્યુ પુટ કરી દો, આન્સર આવી ગયો તમારો. સો 10/R × 10I1 × R. તો જુઓ અહીંયાથી શું થઈ ગયું? R and R કટ, 10 થઈ ગયું. 100 times આર્યું 100 times તમારો કરંટ બનશે. 48. A very long conducting wire is bent in a semicircular shape from A to B as shown in figure. The magnetic field at point P is steady current configuration given by. જો આ છે ને ઇન્ફાઇનાઇટ લેન્થ છે, તો આ વાયરને હું સેગમેન્ટ નંબર 1 કહી દઉં. ઓકે. પછી આ બ્લુ કલર પર જે છે આ આર્ક, એને આપણે સેગમેન્ટ નંબર 2 કહીએ. અને આ યલો કલર ઉપર જે કંઈ છે એને આપણે સેગમેન્ટ 3 કહી દઈએ. હવે સમજજો ધ્યાનથી, આ 1 અને 3 એને લીધે ડાયરેક્શન જુઓ, કરંટ ડાયરેક્શન આમ છે, રાઇટ હેન્ડ થંબ રૂલ લગાડશો એટલે અહીંયા ફિલ્ડ ઇનસાઇડ આવશે. એટલે 1ને લીધે ઇનસાઇડ છે, 3ને લીધે પણ ઇનસાઇડ છે. તો ટોટલ કરંટ મારે લખવો હોય, મેગ્નેટિક ફિલ્ડ લખવું હોય, તો કોનું આવશે? B1 + B2 + B3. જો 1નું અને 3નું તો સેમ આવશે, અને એ પણ ક્યાં આવશે? પાછું ઇનસાઇડ આવશે. ઓકે. તો એ બેયનું સેમ આવશે. આનું અને આનું સેમ આવશે. તો કેટલું આવશે? μ0I / આપણને ખ્યાલ છે 4πR પ્લસ, હવે B2 તો આ ઓલું આર્ક છે ને, બેન્ડ છે, અને એમાં કરંટની ડાયરેક્શન એવી રીતે છે કે એનું પાછું આઉટસાઇડ આવશે. તો એ કેટલું આવશે? આઉટસાઇડ છે તો -μ0I / 4R આઉટસાઇડ, પ્લસ આ છેલ્લો વાયર, આ યલોવાળો, તો એ કેટલો આવી ગયું? μ0I / 4πR. લો, તો આ તમે સોલ્વ કરી દો તો અહીંયાથી આ એક જ ઓપ્શન એમાં સેટ થશે અને પોઇન્ટેડ ઇન ટુ ધ
પેજ બિકોઝ આ બે ઇનસાઇડ છે અને એ આન્સર હાયર છે. સારો ક્વેશ્ચન છે. 48 અહીંયા સોલ્વ થઈ જાય છે. ક્વેશ્ચન નંબર 49. The radius of innermost orbit of hydrogen atom is given. What is the radius of third allowed orbit in a hydrogen atom? Radius is proportional to n square. Okay. So R3 upon R1 is equals to N3 upon N1 square. તો અહીંયાથી R3ની વેલ્યુ શું થઈ ગઈ? R3ની વેલ્યુ શું આવી ગઈ? અહીંયા છે થર્ડ છે ને, તો 3/1 સ્ક્વેર ઇન્ટુ R1 સામે ન્યુમરેટરમાં જશે વિચ ઇઝ બોર રેડિયસ 5.3 ઇન્ટુ 10⁻11. તો એ આવી ગયું. તમે સેટ કરજો 4.77 એંગસ્ટ્રોમ આન્સર આવશે. એનસીઆરટીનો ક્વેશ્ચન છે. આવો ક્વેશ્ચન તમને એનર્જી માટે પૂછી શકાય, ટાઈમ પિરિયડ માટે પૂછી શકાય, રેડિયસ માટે ઓલરેડી પૂછ્યો જ છે. ઓકે, લાસ્ટ ક્વેશ્ચન. The net impedance of circuit as shown in figure will be net impedance. Okay, ત્રણ છે ને, LCR, L, C and R. So પહેલાં હું C માટે ફાઇન્ડ કરી દઉં. સો XC ઇઝ ઇક્વલ્સ ટુ 1/2 પાઈ F અને C. આ બધી જ વેલ્યુ અહીંયા પુટ કરજો. સિમ્પલ ડેટા નીકળશે, તમારો આન્સર નીકળશે 10 ઓહમ આવશે. ઓકે, XL જ્યારે લખશો 2 પાઈ F L, આ કરવાથી XLની વેલ્યુ આવશે 5 ઓહમ વિચ ઇઝ લેસ દેન XC. એટલે કન્ડિશન આપણને ખ્યાલ આવે XC ઇઝ ગ્રેટર દેન XL. ઓકે, એ તમારે માઇન્ડમાં આપણને જો ઓલો પેલો શું કહે ફેઝર પર સાયમલ્ટેનિયસલી રન થતો હોય તો વધારે સારું. આ XC રહેતો હોય, અહીંયા XC R, એવરીથિંગ ઇઝ ગુડ. એન્ડ રજિસ્ટન્સ તો ડાયરેક્ટલી દેખાય છે કે 10 ઓહમ છે. સો રજિસ્ટન્સ ઇઝ 10 ઓહમ ડાયરેક્ટલી વી કેન સી. સો ફાઇનલી Z શું લખાશે? Z વિલ બી રૂટ અંડર વોટ? R² પ્લસ XL માઇનસ XC સ્ક્વેર. સો રૂટ અંડર R આપ્યું છે 10², આ છે 10 માઇનસ 5 સ્ક્વેર. સોલ્વ કરતાં આવી જશે 5√5 ઓહમ. સો ધીસ ઇઝ યોર ફાઇનલ આન્સર. તો આ આપણું નીટનું પેપર હતું. ઇટ ઇઝ વેરી ગુડ પેપર. ઓકે, આ આપણે નીટ 2023નું ફિઝિક્સ પેપર સોલ્વ કર્યું છે અને આવા જ આપણે આગળ પણ સોલ્યુશન કરતા રહીશું. તમને જે કાંઈ પણ સજેશન હોય, આપને કોઈ વાત કહેવી હોય તો આપ મને કોમેન્ટમાં કહી શકો છો. આપણે આગળ મળીએ છીએ બધા. સો થેન્ક યુ ડિયર સ્ટુડન્ટ્સ એન્ડ ઓલ ધ વેરી બેસ્ટ ફોર યોર life. Thank you. Bye.